નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે જ્યારથી કોરોના વાયરસના કારણે દેશની અંદર લોકડાઉન આવ્યું છે ત્યારથી પૂરા ભારતની અંદર શાળાઓ કોલેજો છે તે બંધ છે। તે હવે સરકાર છે તે ધીમે ધીમે ગુજરાતની અંદર શાળાઓ ખોલવા માગે છે। તે અંગે સરકારે જે ગાઈડલાઈન જાહેર કરી છે તેની ઓફિશિયલ માહિતી તમને આપીશ। મિત્રો, માર્ચ મહિનાથી પૂરા ભારતની અંદર લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે ત્યારથી એટલે કે લગભગ 8 મહિનાથી શાળાઓ કોલેજ છે તે બંધ છે। હવે આ શાળાઓ છે તે ટૂંક સમયની અંદર ખુલશે। કઈ તારીખથી ખુલશે, સાથે સાથે વાલીની સંમતિ સાથે ખુલશે, તે અંગેની જે કાંઈ લેટેસ્ટ માહિતી છે, સરકારે જે ઓફિશિયલ ગાઈડલાઈન જાહેર કરી છે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશ। પૂરી માહિતી માટે ખાસ વિડીયોને અંત સુધી જરૂર જોજો। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં અંગે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, તેમજ સાથે સાથે જ અમુક ગાઈડલાઈન જાહેર કરી છે જેની માહિતી આપણે આપીશું। દિવાળી પછી એટલે કે તારીખ 23 નવેમ્બરથી શાળાઓ છે તે ધોરણ 9 થી 12ના વર્ગો છે તથા કોલેજ અને યુનિવર્સિટી છે તેની અંદર શિક્ષણ કાર્ય છે તે શરૂ કરવામાં આવશે। શરૂઆતના તબક્કામાં જોઈએ તો દિવાળી પછી 23 નવેમ્બરથી સૌથી પહેલાં ઉપરના ધોરણ એટલે કે ધોરણ 9 થી 12ના વર્ગો, કોલેજ અને યુનિવર્સિટી છે તેનું શૈક્ષણિક કાર્ય શરૂ થશે। ત્યારબાદ ક્રમશઃ ધીરે ધીરે પ્રાથમિક વિભાગનું પણ શિક્ષણ કાર્ય શરૂ થશે। સૌથી પહેલાં તો સરકારે જે ઉપરના વર્ગોને લઈને જે ગાઈડલાઈન જાહેર કરી છે તેની માહિતી આપણે મેળવી। અહીંયા આપેલું છે કે ભારત સરકારના દિશા નિર્દેશન અને ગાઈડલાઈન છે તેનું સંપૂર્ણ પાલન સાથે શૈક્ષણિક કાર્ય છે તે તબક્કાવાર પૂર્ણ શરૂ કરવામાં આવશે। શિક્ષણ વિભાગ, શાળા, કોલેજ, યુનિવર્સિટીના સંચાલકો અને શિક્ષણવિદોના મત મેળવીને આ નિર્ણય કરવામાં આવ્યો છે। શાળા કોલેજો શરૂ કરતા પહેલાં સંકુલમાં સ્વચ્છતા, થર્મલ ગનથી વિદ્યાર્થીનું ચેકિંગ, સેનેટાઈઝર અને હાથ ધોવા માટે સાબુની વ્યવસ્થા છે તે અંગેની સુનિશ્ચિત કરવાનું રહેશે। એટલે શાળા શરૂ થાય પહેલાં સંકુલની અંદર આ તમામ વ્યવસ્થા જે તે સંકુલવાળાએ કરવાની રહેશે। થર્મલ ગનથી વિદ્યાર્થીનું ચેકિંગ થશે, સ્વચ્છતા જાળવવાની રહેશે, હાથ ધોવા માટે સાબુની વ્યવસ્થા કરવાની રહેશે। આ સિવાયની જે અન્ય ગાઈડલાઈન છે તે જોઈએ તો વર્ગખંડો અને સંકુલમાં સોશિયલ ડિસ્ટન્સ તથા માસ્કનો ઉપયોગ છે તે ફરજિયાત કરવાનો રહેશે। શાળા કોલેજથી નજીકના અંતરે મેડિકલ સેવાઓ ઉપલબ્ધ હોય તેની ખાતરી કરવાની રહેશે। શાળામાં વિદ્યાર્થીની હાજરી ફરજિયાત રાખવામાં આવી નથી, એટલે શાળા એવું પ્રેશર નહીં કરી શકે ફરજિયાત વિદ્યાર્થીને સ્કૂલે આવવું અને હાજરી પૂરી અને ફરજિયાત તેને પ્રેઝન્ટ કે એબસન્ટ દર્શાવવું તેવું ફરજિયાત રાખવામાં આવ્યું નથી। શાળાએ આવવા માટે વિદ્યાર્થીના માતા પિતા કે વાલીની લેખિત સંમતિ પણ સંસ્થાએ મેળવવાની રહેશે। જે તે શાળા છે તેને વિદ્યાર્થીના માતા પિતાની લેખિતમાં સંમતિ મેળવવાની રહેશે કે અમારું બાળક છે તેને અમે શાળાએ મોકલવા માટેની મંજૂરી આપી છે તેવી લેખિતમાં વાલીએ સંમતિ પણ જે તે સંસ્થાને કે કોલેજને આપવાની રહેશે। વિદ્યાર્થી પોતાનું માસ્ક, પાણીની બોટલ, પુસ્તકો, નાસ્તો વગેરે ઘરેથી જ લાવે અને અન્ય છાત્રો સાથે આપ-લે ન કરે તે પણ જોવાનું રહેશે। એટલે વિદ્યાર્થીને માસ્ક ફરજિયાત રહેશે, પાણીની બોટલ છે તે પણ ઘરેથી લઈ જવાની, તેમજ નાસ્તો છે તે પણ તેમને સાથે લઈ જવાનો થશે અને આ બધી વસ્તુ છે એકબીજા વિદ્યાર્થી છે તે આપ-લે ન કરે તે ખાસ શાળાના સંચાલકોએ જોવાનું રહેશે। શાળા કોલેજ સંકુલમાં વિદ્યાર્થીઓની ભીડભાડ ન થાય તે માટે વિદ્યાર્થીઓને તબક્કાવાર આવે તેવું આયોજન આચાર્યએ ગોઠવવાનું રહેશે। તો સરકારે અમુક ગાઈડલાઈન જાહેર કરી છે તેના આધારે દિવાળી પછી એટલે કે 23 નવેમ્બરથી 9 થી 12ના વર્ગ અને કોલેજ યુનિવર્સિટી છે તેનું શૈક્ષણિક કાર્ય ધીમે ધીમે શરૂઆત કરવામાં આવશે। તો જે આ લેટેસ્ટ માહિતી હતી તે તમને આપી છે। આ વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જય જવાન, જય કિસાન, જય હિન્દ।